ઓરિજિનલ પ્લેન બેંગ્લોરથી પરચેસ કરેલું છે. તો કેટલો ખર્ચો થયો એક્ઝેક્ટ તમે સૌથી પહેલાં એ કહો, જે સૌથી વધારે લોકોને જાણવાની ઈચ્છા છે તે? બહુ લોકોની જાણવાની ઈચ્છા છે કે એમાં કેટલો કોસ્ટિંગ ગયું હશે. આ છે બોર્ડિંગ પાસની ઇન્ફોર્મેશન. બટર રોટીમાં શું ક્રિસ્પીનેસ છે, મસ્ત ક્રિસ્પી બટર રોટી છે. એટલે કાલે તો બધા લીધો ને પિક્ચર નહીં, વિડીયોઝ, અને વિડીયોઝ માટે આજે પણ વાત કરી હતી. એક મિનિટ પરમિશન ના હોય તો હું કેન્સલ કરું. તો લોકો જમવા ઉપર બેસે તો લોકો દીધે, બાકી એવી રીતે કોઈ એન્ટ્રી નથી આપતા. અમે બોર્ડિંગ પર હવે લંચ કરો ને, ખાલી પરમિશનની જરૂર છે. અમને જસ્ટ ખાલી પરમિશન જોઈએ કે અમે અંદર શૂટ કરી શકીએ. બાકી તો જે આપણે જે ફોર્મલ થતું હોય અમે કરીએ છીએ પેમેન્ટ. ખાલી તમારે પરમિશનની જરૂર છે. ओके ले सकते हो. लंच लेंगे तो अभी टेबल अलॉट कर देते हैं. क्या अभी? हाँ टेबल अलॉट कर दो, हम डायरेक्ट लंच लेंगे. સો હેલો નમસ્તે સત શ્રી અકાલ, કેમ છો અને વેલકમ બેક ટુ માય ચેનલ. 25 તારીખે રેસ્ટોરન્ટનું ઓપનિંગ થઈ ગયું છે. ઓપનિંગના ટાઈમે ઘણા બધા મીડિયાવાળાને એ લોકો આવ્યા હતા. એ ડિસ્ટર્બન્સમાં આપણે કવર ના કરી શક્યા, પણ એના પછીના દિવસે એટલે કે 26 તારીખે આપણે બરોડામાં સ્પેશિયલ આ વસ્તુ કવર કરવા માટે આવ્યા છે. અહીંયા તમે માહોલ જોઈ શકો છો. ઓરિજિનલ પ્લેન છે આ, કે એવું નથી કે બસ એક સ્ટેચ્યુની જેમ બનાવેલું પ્લેન છે, એવું નથી. ઓરિજિનલ પ્લેન બેંગ્લોરથી પરચેસ કરેલું છે. ફર્સ્ટ ટાઈમ આપણે બોર્ડિંગ કર્યું વિધાઉટ એની સિક્યુરિટી ચેક. પ્રોપર તમને એવી જ ફીલ આવશે કે તમે ફ્લાઇટમાં જાઓ છો. इस विमान में 4 मुख्य द्वार हैं, 2 द्वार आगे की ओर. यह विमान पूरी तरह से वातानुकूल बनाया गया है. आप हमारे विमान में कई तरह के व्यंजनों का आनंद ले सकते हैं. यह विमान पूरी तरह से विद्युत यंत्रों से तैयार किया गया है. आप सभी यात्रियों से अनुरोध है कि इस विमान के उपकरणों को छुएं नहीं, अन्यथा आपको हानि पहुंच सकती है. બોર્ડિંગ કરીએ ને તો કેવું એક સાઈડનું એ લોકો લઈ લે ને એક સાઈડનું આપણને આપે, સેમ ટુ સેમ એ જ ટાઈપનું. અને અહીંયા અનાઉન્સમેન્ટ પણ થાય છે. એમ્બિયન્સ એમ એવું જ છે કે તમે ફ્લાઇટમાં બેઠા હો. चीजों का इस्तेमाल करना. સાંજના ટાઈમે આવશો ને તો 7 વાગ્યા પછી કદાચ તમારો વારો નહીં આવે, લાઇનમાં ઊભા રહેવું પડશે. ખાસ એવું વેઇટિંગ હોય છે, કેમ કે હાઈવે પર છે તો શું હાઈવે પર જતા લોકો પણ યુ ટર્ન મારીને સીધા પાછા અહીંયા આવે છે. ઓકે, તો આ છે મેઇન કોર્સ ચાલુ થાય છે. રડાર ઓફ પનીર 350 ગ્રામ આવશે, એટલે ક્વોન્ટિટી ઓકે છે. 350-300થી સબ્જી સ્ટાર્ટ થાય છે. ઓકે, અને વેજની સબ્જી 300થી સ્ટાર્ટ થાય છે, અને આ 319થી. અને 55 રૂપિયાની તંદૂરી બટર રોટી.
તો અહીંયા તમારે 350 રૂપિયાનો બોર્ડિંગ પાસ લેવાનો છે અને બોર્ડિંગ પાસ લેશો તો એ બોર્ડિંગ પાસ તમે અંદર જઈને તમારા બિલમાંથી માઇનસ કરી શકશો. એટલે તમારે અંદર એન્ટ્રી કરવા માટે બોર્ડિંગ પાસ તો જરૂરી જ છે. અને જેવો તમે બોર્ડિંગ પાસ લેશો એવું તમને અહીંયા સીટ પણ આવી જશે. એટલે તમે કયા લોકેશન કયા સીટ પર બેસશો ને એ પણ તમને અહીંયા આવી જશે કે આ સીટ પર તમે બેસશો. અહીંયા અત્યારે કોઈ પણ ટાઈપનું એડવાન્સ બુકિંગ કે એવું કંઈ નથી. તમે જસ્ટ અહીંયા આવો ફિઝિકલી અને ત્યાંથી તમે બોર્ડિંગ પાસ લઈને કરી શકો. ફ્યુચરમાં કદાચ આવે તો ઠીક છે. બાકી એક મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટ છે જેમાં ઇટાલિયન, મેક્સિકન અને પંજાબી ખાસ છે આમનું. એવી ઇન્ટરનેશનલ ફ્લાઇટ છે કે જેમાં કોઈ ટાઈપનો સિક્યુરિટી ચેક નથી, ના તો કોઈ ટાઈપના વિઝાની જરૂર નથી મેક્સિકન અને ઇટાલિયન ફૂડ ખાવા માટે. એનું એમ્બિયન્સ બહુ જોરદાર છે. એકદમ કહેવાય ને પ્રોફેશનલ મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટમાં કેવી ટાઈપનો એમ્બિયન્સ હોય, એકદમ ધીરું ધીરું મ્યુઝિક સ્ટાર્ટ હોય અને આમ એકદમ વેલ મેનેજ વેટર ને એરોસ્ટેસ ના કહી શકાય. એન્જોયમેન્ટ માટે આવતા હોય તો પૈસા ખર્ચાય, બરાબર છે. એકવાર તો એક્સપિરિયન્સ લેવો જોઈએ. ઇન્ડિયામાં 4થા નંબરનું અને ગુજરાતમાં પહેલું બરોડામાં આ જગ્યાએ ફ્લાય હાઈ રેસ્ટોરન્ટ હોટલ લેજન્ડની બાજુમાં, હોટલ લેજન્ડનું જ છે એની બાજુમાં સાઈડમાં A320 ને બેંગ્લોરથી આ લોકો લઈ આવ્યા છે. અંદરની જે સિટિંગ એરેન્જમેન્ટ છે થોડી, કેમ કે ફ્લાઇટમાં તો કેવું હોય એક જ સાઈડની સિટિંગ એરેન્જમેન્ટ, અહીંયા સામે સિટિંગ એરેન્જમેન્ટ કરેલી છે. ઉપર તમને લગેજ મૂકવાની સ્પેસ ને એ બધું નહીં મળે, પણ બરાબર છે. હવે એક રેસ્ટોરન્ટમાં બીજું તો શું જોઈએ. ગાઈસ, તો આજે અમારી સાથે છે ઓનર હાઈફ્લાય રેસ્ટોરન્ટ, હોટલ લેજન્ડ થ્રુ જ ઓપરેટ બનાવવામાં આવે છે એવું છે. તો કેટલો ખર્ચો થયો એક્ઝેક્ટ તમે સૌથી પહેલાં કહો, જે સૌથી વધારે લોકોને જાણવાની ઈચ્છા છે તે? બહુ લોકોની જાણવાની ઈચ્છા છે કે આમાં કેટલો કોસ્ટિંગ ગયું હશે. તો લોકોને કહી દઉં કે આની કોસ્ટિંગ 1 કરોડ ને 40 લાખ સુધીની છે આપણે. આમાં મેઇન રીઝન એવું હતું કે અમે આ કન્સેપ્ટ બનાવવાના પહેલાં વિચારેલું હતું કે લોકો એરક્રાફ્ટમાં બેસેલા નથી અને એમને બેસાડવા છે કે એરક્રાફ્ટમાં બેસે, રિયલ એરક્રાફ્ટમાં બેસે અને ફૂડની સાથેનો ડાઇનિંગ એક્સપિરિયન્સ કરે. તો એ વસ્તુને દિમાગમાં રાખીને વિચારીને અને આના પ્રાઇસ ડિસાઇડ કર્યા કે બહુ એવા બી પ્રાઇસ નથી લેવા કે લોકોને અફોર્ડ ના કરી શકે અને એક સ્ટાન્ડર્ડ મારું બી મેન્ટેન થઈ શકે. એના હિસાબથી આ પ્રાઇસ રાખેલા છે. બરાબર છે. અહીંયા તમે બેસો તો એમ્બિયન્સ તો ઓફકોર્સ તમને એ જ લાગશે. અહીંયા તમને કમી શેની લાગશે? જો બધા લોકો એવું કહે છે કે ચલો આ સારું તો છે જ, પણ અહીંયા કમી શેની છે? એક તો તમે બોર્ડિંગ કરતા હોય ને તો સિક્યુરિટી ચેક નથી એ જરૂરી નથી કેમ કે બધા લોકો માટે આ વસ્તુ ઓપન છે. બીજી વસ્તુ સીટ બેલ્ટ નથી કેમ કે રનિંગ કન્ડિશનમાં પ્લેન નથી અને ના તો કોઈ ટર્બ્યુલન્સ કે એનું પણ કોઈ ચાન્સીસ નથી. અને બીજી વસ્તુ છે કે ખાતે વખત સીટ બેલ્ટ મૂકે કમ્ફર્ટેબલ ના થાય એ વસ્તુ છે. અને અહીંયા તમને લેગ સ્પેસ પણ જબરદસ્ત મળી રહેશે. એવું નથી કે આમ લેગ સ્પેસ કન્જેસ્ટેડ હોય, એવું નથી. લેગ સ્પેસ એકદમ પરફેક્ટ મળી રહેશે. અને તમે પેલું બીજું કંઈ કહેતા હતા કે પ્રેસ કરે તો એરોસ્ટેસ આવે એ રીતનું? એના માટે આ સેન્સર મૂકેલા છે કે અહીં સેન્સર જે હાથ લેશો તો આ સેન્સર સ્ટાર્ટ થાય છે. તો આ સેન્સર સ્ટાર્ટ થવાથી મારા સ્ટાફને ખબર પડે છે કે અહીંયા જે ટેબલ પર બેઠેલા છે એમને કંઈક જરૂર છે, એમને કંઈક સર્વિસ જોઈએ છે. તો એના માટે એ આ સેન્સરના થ્રુ એ આવી શકશે અને ફરી મારા સ્ટાફ આવીને પ્રેસ કરી દેશે એટલે એ અહીંયા પહોંચી ગયેલા છે. ઓકે. એટલે એરક્રાફ્ટમાં જે રીતનું સર્વિસ હોય છે એ રીતે જ આપણે પ્રોવાઈડ કરીએ અહીંયા. ચાલો, થેન્ક યુ સો મચ. થેન્ક યુ. એ અમે મંગાવ્યું છે કાજુ બટર મસાલા અને ક્વોન્ટિટી જોવા જઈએ ને અરાઉન્ડ 350 ગ્રામ સબ્જી આવશે અરાઉન્ડ. એટલે 2 જણ વચ્ચે તો આરામથી થઈ જશે. 2 જણ વચ્ચે એક સબ્જી ઇનફ છે. સબ્જી તો દેખાવામાં તો સારી લાગે છે, એકદમ પ્રીમિયમ મસ્ત ફર્સ્ટ ક્લાસ પેલા ડુંગળી અને આ છે છાશનો ગ્લાસ. આટલી બધી ક્વોન્ટિટીમાં છાશ આવે છે. જીરું દેખાય છે, જીરાનો પાવડર પણ છે ઉપરથી અને જીરું પણ છે. ગરમ બટર રોટી અને બટર રોટીની સાઇઝ પણ બહુ સારી એવી છે. અહીંયા વાહ, બટર રોટીમાં શું ક્રિસ્પીનેસ છે, મસ્ત ક્રિસ્પી બટર રોટી છે. ચલો ફાઇનલી ટ્રાય કરીએ કાજુ બટર મસાલા. વાહ, એક પ્રીમિયમ સબ્જી હોય ને, જેમ તમે મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટમાં કોઈ પંજાબી સબ્જી ખાતા હોય ને એ જ ટેસ્ટ. સ્પાઇસી જરા પણ નહીં,
એટલે મીડિયમ લેવલ કરતાં પણ ઓછા લેવલનું સ્પાઇસી. કાજુની ફ્રેશનેસ મોંમાં લાગશે અને આમની જે પંજાબી ગ્રેવી છે એ બી બહુ મસ્ત છે. ઓફકોર્સ યાર, પૈસા ખર્ચે એની સામે આપણને આઉટપુટ પણ મળે જ છે. વાહ, એકદમ ગાઢી છાશ છે. શું નામ છે તમારું? મારું નામ જીગર પટેલ છે અને હું પણ એક ફૂડ બ્લોગર જ છું. સ્પેશિયલી આ વસ્તુ એક્સપ્લોર કરવા માટે જ આવ્યો છું. જીગરભાઈ, કેવું લાગ્યું કે વડોદરાની અંદર અને ગુજરાતમાં સૌપ્રથમ વખત એક પ્લેનની અંદર રેસ્ટોરન્ટ ઊભી થઈ છે અને હાલ તમે જે છે ત્યાં આગળ ભોજનનો આનંદ માણી રહ્યા છો, કેટલી મજા આવી ને કેવી ફિલિંગ આવી? આ એક જબરજસ્ત એક્સપિરિયન્સ છે. ઇન્ડિયામાં જોવા જઈએ તો 4થા નંબરનું અને ગુજરાતમાં 1લા નંબરનું અને બરોડામાં પણ ઓફકોર્સ ગુજરાતમાં 1લા નંબરનું અને બરોડામાં. અને એકવાર તો હું તો કહું છું એક્સપિરિયન્સ લેવો જરૂરી છે. જેટલા બી ફૂડ એન્થુઝિયાસ્ટિક કહીએ એ લોકોને એક્સપિરિયન્સ કરવો જરૂરી છે. કેમ કે જે ટાઈપનું એમ્બિયન્સ તમને અહીંયા મળશે ને એવું એમ્બિયન્સ તમને બીજે કશે નહીં મળે. એક રિયલ તમે બેઠા જ હો, એરક્રાફ્ટમાં બેઠા હો, તમે ફ્લાઇટ કરતા હો, નો ડાઉટ સીટિંગ અરેન્જમેન્ટ સામે છે પણ અહીંયા તમને પરફેક્ટ છે, બહુ મજા આવશે. એમ્બિયન્સ કેવું લાગ્યું? એમ્બિયન્સ જબરજસ્ત, 5 આઉટ ઓફ 5 હું કહું છું. પ્લેનમાં બેસવાની જે ઓફકોર્સ બેસવાની ને ખાવાની મજા તો અલગ જ છે. એવું લાગે કે આપણે ફ્લાઇટની અંદર ફ્લાય કરતા જમી રહ્યા છો? હા, એવું જ લાગે, બસ ખાલી વાઇબ્રેશન ના નડે. हिंदी में क्या नाम है आपका? मेरा नाम जिगर पटेल है और मैं भी एक फूड ब्लॉगर हूँ. मैं भी ये रेस्टोरेंट एक्सप्लोर करने के लिए ही आया हूँ. मुझे पता चला कि नया अभी बड़ौदा में खुला है तो इसलिए. कैसा अनुभव रहा है क्योंकि एक ओरिजिनल फ्लाइट के अंदर आप खा रहे हैं, कैसा लगा? नमस्कार, कृपया सभी एक्सपीरियंस तो बहुत सही है. हमारे हाई फ्लाई विमान जितने भी लोग ये वीडियोस देख रहे हैं उनको बोलूँगा कि एक बार ये एक्सपीरियंस करके देखें. कैसा फीलिंग आ रहा है? फीलिंग ऐसा ही लग रहा है कि आप एयरक्राफ्ट में ही बैठा हो. पूरी तरह से आप अनाउंसमेंट सुन रहे होगे, जिस तरह से अनाउंसमेंट होता है उसी तरह से अनाउंसमेंट हो रहा है अभी. एम्बियंस भी ऐसा ही है, एयर कंडीशन जो होता है वैसा ही है और सीटिंग अरेंजमेंट भी ऐसी है. सामने सामने सीटिंग अरेंजमेंट है, परफेक्ट है. फीलिंग ऐसा है कि जैसे एयरक्राफ्ट उड़ रहा है और आप ऐसा ही है, एयरक्राफ्ट उड़ रहा है ऐसा ही है, बस वाइब्रेशन और ऐसा कुछ डिस्टर्बेंस नहीं होगा आपको. इस विमान में धूम्रपान, शराब इत्यादि नशीली